जो लोकरक्षक दल में जो एक नवी जवाबदारी निर्वाह करवा जई रहा छे एवा सौ लोकरक्षक दल ना जवानों एमना परिवारजनों अने समग्र राज्य में जुदा जुदा पोलिस मथकों पर 1.5 लाख करता वधारे पोलिस ना जवानों सलाहकार समिति ना सभ्यों सामाजिक आगेवानों जो आ कार्यक्रम ने निहाळी रहा छे। भाई बहनों आज आ लोकरक्षक दल में 473 जेटला जवानों एक नवी जवाबदारी उपाड़वा माटे आगळ वधी रहा छे। आवी ज रीते आवती काले वडोदरा में पण लोकरक्षक दलना बीजा जूथनो दीक्षांत समारोह छे। मारे माटे आ गौरवनी वात छे के आ राज्यनी जनतानी सुरक्षा माटे जनता साथे जेवो सीधा संपर्क में होय छे अने जेवोने सामान्यमां सामान्य नागरिकनी वच्चे रहीने काम करवानुं होय छे एवा लोकरक्षक दलना जवानोने दीक्षांत समारोहमां उपस्थित रहेवानो अवसर मळ्यो छे। कोई पण व्यवस्था तो ज प्राणवान रही शक्ति होय छे, नित्य नूतन रही शक्ति होय छे। ज्यारे व्यवस्था में निरंतर ट्रेनिंग नु महत्व होय, शिक्षण नु महत्व होय, अने तो ज क्यारे स्थगितता आवती नथी। नवा विचारों, नवी पद्धतियों, नवा आविष्कार एनाथी निरंतर व्यक्तिए पण परिचित थवू पड़त होय छे, व्यवस्थाओं पण परिचित थवू पड़त होय छे, संगठनों पण परिचित थवू पड़त होय छे। अने जो एमांथी आपणे अलिप्त रहीए तो बदलाता जता युग में, तेज गति थी बदलाता जता युग में आपने काल बाह्य थई जाइए। जो समय साथ कदम मिलावा हे तो आधुनिक विकास विकास प्रवाह साथ आपने कदम मिलावा पड़ता होने कदम मिलावा माटे नो मोटा में मोटो अवसर हो ट्रेनिंग। गुजरात सरकारे ट्रेनिंग ना माळखाने प्राथमिकता आपी छे, एमां प्रोफेशनलिज्म लावानो प्रयास कर्यो छे, एने आधुनिकता बक्षवानी कोशिश करी छे अने एने भविष्य तरफ जोईने आयोजन करवानी दिशा में प्रेरित करेल छे। एनो जे भाग छे के लोकरक्षक दलनी एक व्यापक ट्रेनिंग करवामां आवी छे। भूतकाळनी अंगे ट्रेनिंग माटे राज्यनी अंदर 2 કે 3 ઘણા ડાટા સેન્ટર હતા જ્યાંથી આ ટ્રેનિંગનો કારોબાર ચાલતો હતો અને પહોંચી વળાતો હતો। परंतु इतना मोटा पाया पर आपने ग्रासरूट लेवल में भर्ती आदरी है
कि ट्रेनिंग ने पण डिसेंट्रलाइज करवानी आवश्यकता उभी थई। एटलुं ज नहीं, जिला कक्षाए पण ट्रेनिंग नी इंस्टीट्यूशन केवी रीते स्ट्रेन्थन थाय, केवी रीते उपकारक थाय, जिले जिले आ प्रकारनुं काम करनारी एक सरस मजानी टीम केवी रीते बने, ए दिशामां आपणे प्रयत्न कर्यो। मारा जे संतोष साथे कहेवुं छे के आ लोकरक्षक दळनी डिस्ट्रिक्ट लेवल पर ट्रेनिंग प्रयोगने कारणे दरेक जिल्लामां ह्यूमन रिसोर्स डेवलपमेंट माटेनी एक उत्तम प्रकारनी टीमनुं पण साथे साथे निर्माण थयुं छे। एक पंथ दो काज, अने ज्यारे अनुभवी अधिकारीओ एमनुं ज्यारे मार्गदर्शन मळतुं होय छे, अने जुनियर नवा साथीओने एमना ज्ञाननो अनुभवनो सीधो लाभ मळतो होय छे, त्यारे ए समग्र इंस्टीट्यूशन अनेक गणी ताकतवर बनी जती होय छे। आ लोकरक्षक गणमां व्यापक प्रमाणमां ट्रेनिंगना जुदा जुदा सेंटर्स होवाना कारणे खूब मोटी संख्यामां अनुभवी अधिकारीओनो लाभ मळ्यो छे, एमना ज्ञाननो लाभ मळ्यो छे, अने एना कारणे लोकरक्षक दळनी आ टीमने प्रमाणमां कोई एक जगह ट्रेनिंग मेळवे एना कारणे जे भाथू मळे छे एना करता अनेक गणु वधारे भाथू मळ्युं छे। ए अर्थमां आ आखी टीम भाग्यशाळी छे। भाईओ बहेनो, आजना युगमां ज्यारे प्राइवेट रोजगारी माटेनी खूब तको वधी रही छे, हेन्डसम पर्सीज मळी रह्या छे, औद्योगिक विकास ने कारण, कॉर्पोरेट वर्ल्ड ना विस्तार ने कारण महत्वाकांक्षी लोगों माटे खूब मोटी संभावना उभी थई छे। एवे समय सरकारी नौकरी में आवू, सरकारी नौकरी नो भाग बनवू, ये बाबत खूब नोंधपात्र छे। नहीं तो आजे सरकारी नौकरीओ छोड़ीने प्राइवेट में जवानो प्रवाह चालू छे, कारण सीधा देखाता घणा लाभो त्यां उपलब्ध होय छे। आवा मोहथी विमुख थईने शासन व्यवस्थानो भाग बनीने समाजनी सेवा करवा माटे आगळ आवो ए पण एक आवकारदायक संकेत गुजरातनी धरती पर जोवा मळे छे। आज आ लोकरक्षक दळमां महिलाओनी भागीदारी पण खूब गौरवपूर्वक नोंध लेवी पड़े एवी छे। नहीं तो भूतकाळमां 1%, 2%, 5% एनाथी वधारे खास करीने यूनिफॉर्म लाइफ में महिलाओनी भागीदारी नहोती रहती। ज्यारे आजे गुजरातनी नारीए एनी महत्वाकांक्षाओ एना शक्ति सामर्थ्यने एनी जीजी विषाने एनी कॉन्करिंग मेंटालिटी ने बीजी किसी मनोभाव ने प्रकट करवा माटे गुजरात पोलिस वडा ने पसंद कर्युं छे। कदाच पहली बार एक साथ आटली मोटी संख्या में आ राज्य नी दीकरीओ यूनिफॉर्म पहेरीने आ राज्यना सामान्य मानवीने सुरक्षित करवा माटेनो संकल्प लईने आगळ धपी रही छे। आज अहींया परेडमां ज त्रीजा भागनी संख्या दीकरीओनी संख्या छे, आ एक गौरवपूर्ण પુરસ્કાર મેળવ્યો છે। એ જ રીતે બીજી મહત્વપૂર્ણ બાબત છે કે આજની આ પરેડમાં જેમને નુકસાન સમારોહ થઈ રહ્યો છે એમાં 50% કરતા સંખ્યા એ છે જે લોકો ગ્રેજ્યુએટ અથવા ડબલ ગ્રેજ્યુએટ છે। પોલીસ બેડાના સૌથી
નીચેના એકમમાં લોકરક્ષણની દર્દી વ્યવસ્થામાં 50% કરતા વધારે ગ્રેજ્યુએટ અને પોસ્ટ ગ્રેજ્યુએટ જમાનિયાઓ ભરતી થાય એના કારણે પોલીસ દર્દી તાકાતમાં એક નવા પ્રકારની શક્તિનો ઉમેરો થાય છે. માણસ માત્ર ઉમેરાય છે એવું નહીં, એક વ્યક્તિનો ઉમેરો થાય છે એવું નહીં, પરંતુ આ પ્રકારની શિક્ષા દીક્ષા લઈ આવ્યો હોવાના કારણે એ વેલ્યુ એડિશન કરે છે, ક્વોલિટેટિવ ઇમ્પ્રુવમેન્ટ માટેનો એ માધ્યમ બનતો હોય છે. આટલી મોટી સંખ્યામાં પોલીસ વેળાની અંદર ગ્રાસરૂટ લેવલે ઉચ્ચ શિક્ષા પ્રાપ્ત કરેલ જવાનોની ભરતી એ પણ આવનારા દિવસોમાં પોલીસ વેળાના ગુણવત્તાની અંદર કેટલો મોટો ઉમેરો કરશે એનો હું ભલીભાંતિ અંદાજ કરી શકું છું અને આ બાબતે હું આવકારું છું. ભાઈ બહેનો, બીજી એક બાબત બની છે કે હવે આપણે લોકરક્ષક દળની ભરતીમાં પણ કોમ્પ્યુટર શિક્ષિત હોવાની વાતને પ્રાથમિકતા આપી છે. એના કારણે સમગ્ર દેશની અંદર સરકારી વહીવટી વ્યવસ્થાની અંદર કોઈ એક એકમમાં સૌથી વધારે આધુનિક ઇન્ફોર્મેશન ટેકનોલોજીને જાણનારા, કોમ્પ્યુટરના નોલેજવાળા અગર બેડામાં સૌથી વધારે ક્યાં સંખ્યા હશે તો આજે આખા દેશમાં ગુજરાતની અંદર છે. અને એક પ્રકારે ગુજરાતનો પોલીસ બેડાનું ગ્રાસરૂટ લેવલનું આખું માળખું ટેકનોસેવી માળખા તરીકે આજે ગુજરાતની જનતાને આપણે સમર્પિત કરવાનો આ અવસર મળ્યો છે. તો આ દીક્ષાંત સમારોહ એક પ્રકારે આ જવાનીઓને એમના જીવનના નવા માર્ગ પર જવા માટેની પ્રેરણા આપવાનો અવસર છે. એની સાથે સાથે આ રાજ્યના સામાન્ય નાગરિકને ટેકનોલોજીના માધ્યમથી, ઈ ગવર્નન્સના માધ્યમથી, ટેકનોલોજીના માધ્યમથી ક્રાઇમ ડિટેક્શનની દુનિયામાં ટેકનોલોજીના માધ્યમથી બંદોબસ્તી વ્યવસ્થાના આયોજનને વધુ વૈજ્ઞાનિક ધોરણે કરવાની દિશામાં એક નવું બળ ઉમેરાઈ રહ્યું છે. અને આજે ગુજરાતની જનતાને સમર્પિત કરતા મને ગર્વ અને આનંદની લાગણી અનુભવું છું. ભાઈઓ બહેનો, ભૂતકાળની અંદર ભરતી બહુ ઓછી થતી હતી અને ભરતી થાય તો પણ છાપા ભરી ભરીને આવતો હતો કે એક નોકરી માટે આટલા લાખની બોલી બોલાય છે, પરીક્ષા હોય તેના માટે એજન્ટો ફરતા હોય, એજન્ટો શોધાતા હોય, ઇન્ટરવ્યુ હોય તો ઓળખાણો શોધવામાં આવતી હોય, ગાંધીનગરના ચક્કર કાઢવામાં આવતા હોય, ચપ્પલ ઘસવામાં આવતા હોય, અનેક પ્રકારના શોષણની ઘટનાઓ બનતી હોય. આખી બાબત ગુજરાતના જાહેર જીવનની અંદર એ ગઈકાલ બની ગઈ છે. મારે ગર્વ સાથે કહેવું છે મિત્રો કે સામાન્ય પરિવારના જવાનિયાઓ જેને કોઈ ઓળખાણ નહીં, પિછાણ નહીં, કુટુંબની અંદર કોઈ એવું ભણેલું ના હોય કે જેની ક્યાંય પહોંચ હોય, એવા જવાનિયા હોય પોતાનું નસીબ અજમાવવા માટે પોતાની જે ક્ષમતા હતી એના આધારે અરજી કરી. અને અરજી માત્રથી એ પ્રોસેસની અંદર આવ્યા અને જે યોગ્યતા પર હતા તેવા સૌ આજે મારી સામે ઉભા છે. ક્યાંય કહેતા કઈ હોય કોઈ જરૂર ન પડી. અને એક વિધવા માતાઓ હશે કે જેમના સંતાને ઘેર બેઠા નોકરી માટેનો ઓર્ડર આવ્યો હશે, એ વિધવા માતાના આશીર્વાદ એ આ રાજ્યની શક્તિ છે, આ રાજ્યનું સામર્થ્ય છે. અને જ્યારે પારદર્શિતા, ટ્રાન્સપરન્સી એ લાવવા માટે જો મક્કમ નિર્ધાર હોય તો લાવી શકાય છે. એ ગુજરાતના પોલીસ બેડામાં આ નવી ભરતી સાથે આપણે પુરવાર કર્યું છે. ગયા 10 વર્ષમાં આ રાજ્યમાં જુદા જુદા વિભાગોમાં, વહીવટી તંત્રમાં, પોલીસ બેડામાં 3 લાખ કરતા વધારે જવાનોને રોજગાર આપવાનો અવસર આપણને મળ્યો છે. 3 લાખ કરતા વધારે ફોર્સ જવાનિયાઓનો સરકારી તંત્રની અંદર ઉમેરાયો છે. અને સંપૂર્ણ પારદર્શિતાથી એક પણ કઈ પાઈની લેતી દેતી વગર જેના હકો છે એને મળે એના માટેનો પૂરો પ્રામાણિક પ્રયાસ કરીને
आ राज्य सरकारे एक नवी मिसाल उभी करी छे अने मिसालना जीता जागता उदाहरणों मारी सामे बैठे उभेला नौजवानों छे साथे साथे एना कुटुंबीजनो अहीं आव्या छे ए पण एना साक्षी छे अने एमनी हाजरीमां गौरव भेरा वात करवा माटे मारी हिम्मत साथे हुं वात करी रह्यो छुं। भाई बहनो आ लोकरक्षकना जवानो आजे अहीं तमारी हाजरीमां पोलीस बेड़ाना जे सीनियर अधिकारीओ छे जेमने राष्ट्रपति चंद्र प्राप्त थया छे एमनु सम्मान करवानो पण मने अवसर मळ्यो अने मने समुचित लागे छे के तद्दन नवी पेढ़ी एनी सामे आ सीनियर लोकोनु सम्मान थाय छे अने एमां पण राज्यना पोलीस बेड़ाना सौथी वडा व्यक्तिथी लईने एक कोन्स्टेबल तरीके काम करनार पोलीस वडा सहिता बधा ज लोकोनो समावेश थाय छे कोई पण भेदभाव वगर समावेश थाय छे। आ दृश्य जोईने अहीं बैठेला पोलीस बेड़ाना जवानो ए उभेला मारा लोकरक्षक दाना मित्रों आपणे विश्वास पैदा थशे कि अगर जो आदर्शोने लईने संपूर्ण समर्पण भाव साथे ड्यूटी बाउंड थईने कोई पण कोताही वगर कोई पण शॉर्टकट शोध्या वगर अगर जो आपणे आपणा कर्मने भरी रहीए अपनी जवाबदारी ने निभावता रहिए तो आ राज्य अंदर आ व्यवस्था अंदर समुचित सम्मान अने गौरव प्राप्त थतु होय छे। आज आपनी सामे आपे जोयु छे जे पोलीस दाना बेड़ाना सौ महानुभाव ने राष्ट्रपति चंद्रक तरीके आज नवाजवानो सौभाग्य मळ्युं छे। आ पोलीस बेड़ाना नाना मोटा सौ जवाबदार सौभाग्यशाळी अधिकारीओ जवानो मित्रो एमने अनेक अनेक शुभकामनाओ आपू छूं। मने विश्वास छे कि एमने जे सन्मान मळ्युं छे ए सन्मान ने दीपे उठे ए माटे थईने ए लोको हजु बधु प्रयास करशे बधु गौरव अपावे ए प्रकारनुं काम करशे। ज्यारे पोताना यूनिफॉर्म पर आ प्रकारनो चंद्र लटको हशे त्यारे दुनिया एमने जुदी रीते जोती होय छे अने दुनिया ज्यारे एमने जुदी रीते जोती होय छे त्यारे एने निभावानी जवाबदारी पण गई काल करता आवतीकाले वधी जती होय छे। जे लोको आ चंद्रक प्राप्त करी रह्या छे ए मित्रो पण ए ज गौरव अने नवी जवाबदारीओ साथे नवा उमंग अने उत्साह साथे चंद्रकना सम्मान ने वधारवानी दिशामां सुयोग्य प्रयत्न करता रहेशे एवो मने पूरो विश्वास छे। मने एमना पर पूरो भरोसो छे अने आ राज्यना पोलीस बेड़ानी इज्जत वधारवामां अने राज्यना सामान्य मानवीनी सुरक्षा बक्षवानी अंदर एमनुं सामर्थ्य वधु शक्ति अने ओज साथे काम आवशे एवो मने पूरो भरोसो छे। पोलीस बेड़ानी अंदर आवेला नवा मारा लोकरक्षक दल साथीओ एक वार मानीने चालवी जोईए कि आपणो आ जीवनना सपना पूरा थया छे मानता नहीं दोस्तों। आजनी आ घटना एक प्रकारे नवा सपनानुं वावेतर करवानी शुभ प्रभात छे। आज आप संकल्प करी जाओ आजे लोकरक्षक दलमां आपनो पासिंग आउट परेड थई रही छे आपना व्यक्तिगत जीवननो विकास करीने ये दिवस नजदीक ले जाओ कि क्यारेक तमने पीआई साहेब तरीके पासिंग परेड में प्रथम उभा हो तब एवं कई करो कि जेना कारणे तमे डीवाईएसपी नी पासिंग परेड नी अंदर उभा हो तब एवं कई करो कि तमने आईपीएस नी अंदर कैडर नी अंदर प्रमोशन नी संभावना आवे एमां पण तमारुं नाम होय शा माटे ना होय। मित्रो आ तो जीवन नी शरूआत छे आप आने पूर्णाहुति मानीने न चालता आप आ काम हिम्मत भेर गौरव भेर करी शको छो। आमा जे ग्रेजुएट जवानो छे एमने तो एक एकेडेमिक स्थिति प्राप्त करी छे पण जे नथी एमने पण मारो आग्रह छे कि आप आपनी रीते अभ्यास करवाना मार्गने छोड़ता नहीं आप निरंतर अभ्यास करीने ओपन यूनिवर्सिटीज ना एक्सटर्नल एग्जाम द्वारा पण कॉम्प्यूटर माध्यम थी ऑनलाइन एजुकेशन द्वारा आप आ काम ने करी शको छो अने तमारा व्यक्तिगत विकास नी अंदर तमे जो ध्यान आपशो तो एना थी तमारी ड्यूटी में कोई दिवस बाधा नहीं आवे एवो मने विश्वास छे। कारण के आप जो जीवन में प्रगति करशो तो आपनी प्रगति नो लाभ आपनी ड्यूटी ने पण मळवानो छे।
ड्यूटी ने प्रगति ने कोई कॉन्ट्राडिक्शन नहीं मित्रों, ये बने चीजों एक बीजा हिस्सो छे। अरे हूँ व्यक्तिगत रीते मात तो रहे छू कि जे कोई लोग पोता ओज ने तेज द्वारा जीवन ना कोई पण क्षेत्र में प्रगति करवा मांगता हो तो ये सरकार ने टीम में हो तो पण, अरे सरकार ने एना कारणे 2-5% घसारो पड़े तो बैठी ने पण हूँ एवा सौने प्रोत्साहित करवाना पक्ष नो छू। कारण एना कारणे राज्य की शक्ति में उमेरो थतो होय छे। आपना आवा कोई सपना होय तो हवे आप एक व्यवस्था में आवी गया छो, माटे आपना सपना छोड़ता नहीं, हूँ आपना सपना साथे छो, हूँ आपना सपना परिपूर्ण थाय एना माटे सक्रियपणे सहयोग आपवा माटे सामे चालीने ऑफर करूं छू। कारण आ नौजवान मित्रों ए गुजरातनी आवती काल छे, અને જે ગુજરાતની આવતીકાલ છે એના એવો જ અને તેજ ને પુરસ્કૃત કરવો એ રાજ્યના કર્તવ્યનો ભાગ છે। અને એટલે જ હું આપને આહવાન આપું છું કે આપ આપના વ્યક્તિગત વિકાસની દુનિયાને ઓર તેજ રાખજો, ઓર ચેતનવંતી રાખજો, નિત્ય નવું શીખવાની વૃત્તિ, આવશ્યક દુનિયાની અંદર જે ડિગ્રીઓની આવશ્યકતા હોય છે એ ડિગ્રી મેળવવા માટે પણ ફોર્મલ જે કરવું પડે તે પણ કરીએ, ઇન્ફોર્મલી જે કઈ શીખી શકાય તે પણ કરીએ, આ દિશામાં વિચાર કરીએ। લોક રક્ષક દળની અંદર જે મિત્રો છે, મિત્રો પ્રમાણમાં નોકરી આ સેવા એનું બાકી સેવાઓ કરતા જરા રૂપ જુદું હોય છે। લગભગ જિંદગી તણાવમાં ગુજરતી હોય છે, અંધારી રીતે દોડવાનો વારો આવતો હોય છે, ઘટનાઓ સમયને અનુસાર નથી બનતી હોતી, અને ત્યારે જે નીચેનો ફોર્સ હોય છે એને સૌથી વધારે દોડવું પડતું હોય છે। એવી વખતે શરીરની સ્વસ્થતા અને મનનું સંતુલન આ બે અનિવાર્ય બાબતો હોય છે। આપણે આ ટ્રેનિંગ દરમિયાન આ બંને બાબતોની શિક્ષણ મળ્યું છે। યોગ દ્વારા મનના સંતુલન માટેની ટ્રેનિંગ થઈ છે, શારીરિક કામો દ્વારા પરેડ દ્વારા શરીરની સ્ફૂર્તિ માટેની ટ્રેનિંગ મળી છે। મિત્રો ઉંમર ગમે તેટલી થાય તો પણ તમે આ જીવનનું ભાથું છોડતા નહીં। મિત્રો ફિઝિકલ ફિટનેસ આ બેડા માટે ખૂબ અનિવાર્ય હોય છે, તમારા જીવનની સફળતા માટે પણ ફિઝિકલ ફિટનેસ એ મહત્વનું પાસું હોય છે। અને આજે તો જે રીતે યુગ બદલાયો છે એ રીતે જીવનના પ્રત્યેક ક્ષેત્રમાં ફિઝિકલ ફિટનેસનું મહત્વ વધતું જાય છે। કોઈ જમાનો હતો જયારે વેપારી પોતાની ગાદી પર બેસીને ગમે તેવી શરીરની સ્થિતિ હોય તો પણ વેપાર રોજગાર કરી શકતા હતા, આજે નથી ચાલતું। આજે એમને પણ પોતાના ફિટનેસની ચિંતા કરવી પડે એવું આખું કોમ્પિટિશનનો યુગ છે। એવી વખતે મારા લોકરક્ષક દળના જવાનો ફિઝિકલ ફિટનેસની બાબતમાં કોઈ પણ ઉંમરે પહોંચે તો પણ ક્યારે કોમ્પ્રોમાઇઝ ન કરતા, અને દર 3 મહિને પોતે જીવનનો નિયમ બનાવજો કે તમારી ફિઝિકલ ફિટનેસને દર 3 મહિને બધા જ માપદંડથી જરા મૂલ્યાંકન કરાવજો। આ તમારી જાગૃતિ, આ તમારી સતર્કતા આપના જીવનને ખૂબ ઉપયોગી થશે, અને આપનું જો શરીર સ્વસ્થ હશે, આપનું મન સ્વસ્થ હશે, તો આપની આ જવાબદારીનું પરિણામ પણ અત્યંત ઉત્તમ પ્રકારનું આવશે એવો મને વિશ્વાસ છે। અને તેથી મનને સ્થિરતા માટેની યોગની અવસ્થા એ જીવનનો હિસ્સો બનવો જોઈએ। રિલેક્સેશન ટેકનિક આ કામ કરનાર મિત્રો માટે અનિવાર્ય હોય છે, અને મને પણ ઘણી વાર લાગે હું જે ક્ષેત્રમાં કામ કરું છું, એક મુખ્યમંત્રી તરીકે અનેક પ્રસંગો આવતા હોય, કોઈ જગ્યાએ વરસાદની સીઝન આવે તો ક્યાંક પૂરના સમાચાર આવતા હોય, તો ક્યાંક કોઈના તણાઈ જવાના સમાચાર આવતા હોય, અનેક તણાવ વચ્ચે ગુજરવું પડતું હોય છે। એ વખતે મને એમ થાય કે જો બચપણમાં મને આ યોગની શિક્ષા ન મળી હોત તો આટલા બધા તણાવને કેવી રીતે જીવી શક્યા હોત। આજે મારે મિત્રો મારા અનુભવથી આપને કહેવું છે કે યોગ પ્રાણાયામ અને એ કોઈ એક્સ્ટ્રા એક્ટિવિટી નથી, જેમ સવારમાં ટૂથબ્રશ કરીએ છીએ ને એટલી સરળ રીતે એને જીવનનો હિસ્સો બનાવી શકાય છે। મારી લોકરક્ષક દળના સાથીઓને વિનંતી છે,
आप अपना जीवन में योग ने प्राणायाम ने अपना मन की स्वस्थता माटे अपना शरीर की स्वस्थता माटे अपना कार्य अंदर संतुलित व्यवहार ने माटे थई ने आ एक मोटी शक्ति रूप बनवानु छे। आप जीवन में जे कई सीख्या छो एने बधु सारू केम सीखाय एना माटे नो प्रयत्न करता रहेजो। अने आप जोजो आपने जीवन जीवी रीते जीवानो आनंद आवशे। आपने अपना माटे क्यारे फरियाद नहीं होय। માણસના જીવનની પહેલી શરૂઆત ત્યાંથી થાય છે કે આપણે આપણા માટે કોઈ ફરિયાદ ન હોવી જોઈએ। જે પણ આપણે આપણા માટે ફરિયાદ શરૂ કરીએ કે હવે પગ નથી ચાલતો, માથું નથી ચાલતું, ઊંઘ હેરાન કરે છે, જે પણ આપણે આપણા શરીરને શરણે જઈએ એ જ પણ આપણા જીવનની પૂર્ણાહુતિ તરફ આપણે ડગ માણતા હોઈએ છીએ। શરીરની શરણે જઈએ એવી અવસ્થા ક્યારે જીવનમાં ના આવે એ લોક રક્ષક દળના પ્રત્યેક જવાનના જીવનની અંદર એક આવશ્યક ભૂમિકા તરીકે કામ રહે એવી મારી આપ સૌને લાગણી વ્યક્ત કરું છું। મિત્ર, દીક્ષાંત સમારોહ છે, આપ એક નવી જવાબદારી તરફ જઈ રહ્યા છો। ભારતના તિરંગા ઝંડાને સ્પર્શ કરીને જઈ રહ્યા છો, ભારતના સંવિધાનના આધાર પર શપથ લઈને જઈ રહ્યા છો, 8 મહિનાની આખરી કસોટીમાંથી પાર થઈને નીકળી રહ્યા છો, શરીર પર યુનિફોર્મ ધારણ કરીને જઈ રહ્યા છો, દેશ અને દુનિયા તમને ગૌરવપૂર્ણ રીતે જોનારી છે, દેશ અને દુનિયા તમને સરકારના પ્રતિનિધિ તરીકે જોનારી છે, ત્યારે આપણા મનની ભૂમિકા હોવી જોઈએ કોઈ પણ નાગરિકની સેવા, કોઈ પણ નાગરિકની સુરક્ષા, કોઈ પણ નાગરિકની સહાય, આજે આપણી ભૂમિકા છે। આપણને આને માટે જ આ સરકારના ગૌરવપૂર્ણ પદની અંદર ભાગીદાર બનવાનો અવસર મળ્યો છે। એની સેવા કરવાનો અવસર હોય તો પણ ન ચૂકીએ, એની સુરક્ષા કરવાનો અવસર હોય તો ન ચૂકીએ, એને સહાય કરવાનો અવસર હોય તો ન ચૂકીએ, અને અવસર શોધતા રહીએ। અવસર આપણને શોધે એવી સ્થિતિ ન જોઈએ, આપણે અવસર શોધતા રહીએ। આપણી આંખો એવી તેજ તરાર હોય કે ચારે તરફ આપણને દુનિયાની અંદર ચાલતી ઘટનાઓ દેખાતી હોય, આપણા કાનમાં એ સામર્થ્ય હોય કે ક્યાંયથી પણ આહ અને આંસુની અવાજ આવતી હોય તો આપણે ત્યાં દોડી જતા હોઈએ। સંવેદના સભર વ્યક્તિત્વ જોઈએ મિત્રો, અને લોકરક્ષણ દળનું જીવન એ સંવેદના સભર જેટલું વધારે હશે, જેટલું સંવેદનશીલ વધારે હશે, એટલી જ બીજાની સેવા કરવાની ઉત્કૃષ્ટતા વધતી હોય છે। મારું જીવન આ સમાજને માટે હોય, જેટલી લાગણી મને મારા પરિવાર માટે હોય એટલી જ લાગણી મારી જ્યાં જવાબદારી છે એ વિસ્તારના પ્રત્યેક નાગરિક માટે હોય, એ સમગ્ર મારું પરિવાર છે એની સુરક્ષા એ મારી જવાબદારી છે, એને ન્યાય મળે મારી જવાબદારી છે, કોઈનું અહિત ના થાય એ જોવાની રક્ષક તરીકે મારી જવાબદારી છે, એ જવાબદારીને નિભાવવાનો આપણે પ્રયાસ કરીશું તો રાજ્યના પોલીસ બળાની તાકાત વધશે, રાજ્યના પોલીસ બળાનું ગૌરવ વધશે, અને રાજ્યનો પોલીસ બળો આ સામાન્ય માનવીના જીવનની પ્રગતિમાં એક ભાગીદાર બનશે એવો મને પૂરો વિશ્વાસ છે। ફરી એકવાર જે પરિવારજનોને એમના સંતાનોને આજે અવસર મળ્યો છે એ પરિવારજનોને મારી શુભકામનાઓ પાઠવું છું, અને આપ પણ ધીરજપૂર્વક એની પ્રગતિમાં પૂરક બનજો એવી લાગણી વ્યક્ત કરું છું। લોકરક્ષક દળમાં આજે જે વિદાય થઈ રહ્યા છે એ મિત્રો પર તમને ભરોસો છે ખૂબ પ્રગતિ કરશે, ખૂબ શક્તિ સાથે રાજ્યના પોલીસ બળાની અંદર એક નવી શક્તિનો ઉમેરો કરશે એવી પૂરી શ્રદ્ધા સાથે આપ સૌને આજના પાવન પર્વે અનેક અનેક શુભકામનાઓ। જય હિન્દ।